હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે હું તમારી માટે મસાલેદાર કોદરીની રેસીપી લઈને આવી છું। ડાયાબિટીસ અને વજન ઓછું કરવું હોય એના માટે તો આ ખાસ વાનગી છે, તમે ઘરે જરૂરથી બનાવજો। તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે સામગ્રી લઈશું। એના માટે મેં લીધી છે કોદરી। તમને ઇઝીથી કોઈ પણ કરિયાના સ્ટોર પર મળી જશે। આ રીતની કોદરી આવે છે, જે આપણે 1 કપ લીધું છે। તમને બધું જે લખેલું છે માપ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને કહી દઈશ, જેથી તમે આરામથી માપથી બધી વસ્તુ લઈ શકો છો। હવે આપણે લેવાની છે મગની દાળ, જે છોડા વગરની લીધી છે, જે મેં અડધા કપ જેટલી લીધી છે। તમે એકલી કોદરી પણ લઈ શકો છો। હવે ટામેટા અડધો કપ, ગાજર અડધો કપ, ડુંગળી ઝીણી સમારેલી અડધો કપ અને કેપ્સિકમ 1/4 કપ જેટલા લીધા છે। સાથે જ અહીંયા આગળ આપણે બટાકા લીધા છે। બટાકા ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો। જે મેં આગળ 1 કપ જેટલા બટાકા લીધા છે, એટલે એક મીડિયમ સાઇઝનો બટાકો સમારી લીધો છે અને અડધા કપ જેટલા આપણે ફ્રોઝન વટાણા લીધા છે। તમારી પાસે ફ્રેશ હોય તો તમે ફ્રેશ લઈ શકો છો। તો સામગ્રીમાં બીજા આપણે મસાલા ઉમેરીશું। તો હવે આપણે કુકરને ગરમ કરીશું। એની અંદર આપણે 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું। તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરી શકાય છે। અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે આપણે ડુંગળી ઉમેરવાના છે। જે સમાઈને રાખેલી છે તે ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે થોડીક વાર શેકાવા દઈશું, લગભગ 1 મિનિટ જેટલું। ગેસની આંચ સ્લો કરી દઈશું અને હવે આપણે 1 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે। હવે આપણે બાકીના જે આપણે શાકભાજી છે તે ઉમેરી દેવાના છે। તમે તમારા મનપસંદના કોઈ પણ આમાં શાકભાજી લઈ શકો છો। તો અહીં આગળ હું એક એક કરી અને બધા જે વેજીટેબલ છે, શાકભાજી છે, તે આની અંદર ઉમેરી દઈશ। અહીં આગળ આપણે બટાકા પણ ઉમેરી દેવાના છે। બટાકામાંથી પાણી કાઢી નાખવાનું છે। અહીં આગળ વટાણા પણ મેં ઉમેરી દીધા છે। તમારી પાસે લીલી તુવેર ફ્રોઝનવાળી હોય તે લઈ શકો છો। અડધી ચમચી જેટલા આપણે સિંગદાણા ઉમેર્યા છે। અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈશું। 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું છે અને આગળ અડધી ચમચી મેં ગરમ મસાલો ઉમેર્યો છે। હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। શાકભાજી સારી રીતે મિક્સ કરી લીધા છે। હવે આપણે જે કોદરી અને દાળ છે બંનેને ભેગી કરી અને સારી રીતે પાણીથી ધોઈ લીધી છે અને એનું પાણી જે છે તે કાઢી નાખ્યું છે। તો પહેલાં એને સારી રીતે ધોઈ લેવાની છે અને બધી જે કોદરી અને દાળ છે તે આની અંદર ઉમેરી દેવાની છે। ત્યાર પછી આપણે લગભગ 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને આને આપણે લગભગ 5 મિનિટ જેવું ઉકળવા દઈશું। સરસ પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો। 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું। હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એની આપણે 1 વિસલ વગાડી લઈશું। 1 વિસલ વાગી અને કુકર ઠંડુ થઈ ગયું છે। ખોલી લઈએ તો આપણી એકદમ સરસ મસાલેદાર કોદરી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। સાંજે કંઈ હળવું ડિનર ખાવું હોય તો તમે આ બનાવી શકો છો, કાં તો તમારે વજન ઓછું કરવું હોય તો તમે ચોખા ના ખાતા હોય તો આ એકદમ બેસ્ટ વાનગી છે। ડાયાબિટીસ પેશન્ટ માટે પણ આ એકદમ હેલ્ધી અને ગુણકારી છે। તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો। નાનાથી લઈને મોટા લોકોને ખૂબ જ આ પસંદ આવશે, એટલી આ ટેસ્ટી લાગે છે। તો ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધીને આવજો।